नमस्कार दर्शक मित्रों, मारी यूट्यूब चैनल फ्रीडम लाइफ में फरीथी एक बार आप सर्व लोगों हार्दिक स्वागत करूँ छूँ। मित्रों, आ वखतना विडियो में आपणे वात करवाना छीए ते एटले के अत्यारे सीजन चाली रही है एटले के ચોમાસાનું सीजन અને ચોમાસાની ઋતુની અંદર ઘણા બધા લોકો છે બીમાર પડતા હોય છે। એમાં મોટા ભાગના લોકોને છે શરદી ઉધરસ ગળામાં બળતરા થતી હોય છે। તો મિત્રો આજે ચોમાસાની ઋતુ છે અને એમાં તે જો ભાદરવા મહિનો છે અને બીમારીનો મહિનો પણ ગણવામાં આવતો હોય છે। ત્યારે મિત્રો જ્યારે ચોમાસાની શરૂઆત થઈ છે, ગરમીમાંથી જ્યારે ચોમાસું આવ્યું છે ત્યારે ભેજવાળું વાતાવરણ છે ખૂબ રહેતું હોય છે અને આ ભેજવાળાના વાતાવરણના હિસાબે ઘણા બધા લોકોને ગળામાં બળતરા થાય, શરદી સળખેમ અને ઉધરસ થતી હોય। તો મિત્રો આજના વિડીયોમાં હું તમને ચોમાસાની ઋતુમાં જે શરદી થઈ છે એનાથી તમારે ઘરગથ્થુ ઉપચાર દ્વારા તાત્કાલિક તમે એનાથી કેમ છુટકારો મેળવી શકો તેના વિશે વાત કરવાનો છું। પરંતુ તે પહેલાં મિત્રો, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં। અને આ ઉપાય જાણવા માટે વિડીયો છે પૂરે સુધી જોજો, તો જ મિત્રો તમને ખ્યાલ આવશે કે કેવા કેવા ઉપાય કરી શકાય। તો મિત્રો, સૌથી અગત્યનો અને ઉત્તમ જે શરદી ઉધરસનો ઉપાય છે એ તમને બતાવું તો એની અંદર મિત્રો આપણે સૌથી પહેલાં આપણા રસોડાનું જે દ્રવ્ય જે છે એ આપણે એટલે કે સૂંઠ, આપણે સૂંઠ લેવાની છે। 1 ચમચી સૂંઠ લેવાની છે મિત્રો। આ સૂંઠ છે એ આપણે બહારથી જો ખાંગડાવાળી મળે અને ઘરે આવીને આપણે દળીએ ને તો એનું વધારે પરિણામ મળે, બાકી તૈયાર હોય તો તે પણ ચાલે। એટલે મિત્રો આપણે સૂંઠ લેવાની છે અને સૂંઠ લીધા બાદ ત્યાર પછી આપણે જે ગોળ આવે છે, આપણો ઘરનો જે દેશી ગોળ હોય છે એ લેવાનો છે। દેશી ગોળ 1 ચમચી લેવાનો અને આપણે દેશી ગાયનું જે ઘી છે એ લેવાનું છે મિત્રો। 1 ચમચી ઘી, 1 ચમચી સૂંઠ અને 1 ચમચી ગોળ। આ મિત્રો ત્રણેય વસ્તુ સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે, એકદમ મિક્સ કરી નાખજો। અને થોડું એવું લાગે જો ઘી અત્યારે વધારે કડક હોય તો એને ગરમ કરશો એટલે એકદમ લુગદી ટાઈપનું બની જશે। મિત્રો આ ત્રણેય વસ્તુ મિક્સ કર્યા પછી ત્યાર પછી આપણે ઘરની બહાર ઉંબરાની અંદર આપણે જે રાખતા હોઈએ તુલસીનો છોડ છે મિત્રો, તુલસીના 5 થી 10 પાન લેવાના છે અને એનો રસ કાઢીને એમાં મિક્સ કરી દેવાનો છે। અને ફુદીનો, આ ફુદીનાના પણ 5 થી 10 પાન રહીને આપણે એમાં મિક્સ કરી દેવાના છે। મિત્રો આ 5 વસ્તુ જે છે એનું સરસ મજાની લુગદી બની જાય અને આનું જે આપણે ચાટણ છે એ સવાર સાંજ કરવાનું છે। જે લોકોને ગળામાં બળતરા થતી હોય, શરદી હોય, નાક વહેતું હોય તેમને આ પ્રયોગ માત્ર જો 2 જ દિવસ કરે ને તો ફટાફટ તુરંત આ પ્રયોગથી રાહત મળી શકે છે અને શરદી ઉધરસ છે એનાથી પણ સરસ મજાની રાહત મળી જાય અને તાત્કાલિક બંધ થઈ જાય છે। તો મિત્રો આ જે પ્રયોગ છે એની અંદર તમારે સૌથી પહેલાં લેવાનું છે સૂંઠ, દેશી ગોળ, દેશી ગાયનું ઘી, તુલસીના પાનનો રસ અને ફુદીનાના પાનનો રસ। આ 5 વસ્તુ મિક્સ કરીને આપણે એનું ચાટણ કરવાનું છે। જેમ આપણે જીભ દ્વારા એનું ચાટણ કરશો તો 100% 2 જ દિવસની અંદર તમને રાહત મળશે। તો મિત્રો બસ આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ ઘરગથ્થુ ઉપચારો જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં। ખૂબ ખૂબ આભાર।